મિત્રો નમસ્કાર। આજે આપણે આવી ગયા છીએ ટેરેસમાં અને ટેરેસ પર હું તમને આજે ફ્લેટનું ટેરેસ બતાવવાનો છું। તો ચલો જોઈએ ટેરેસ। બિચારું કબૂતર ગરમીના કારણે બિચારું કબૂતર નાશ પામી ગયું। તેથી તમે પણ તમારા આંગણાઓમાં પાણીનું ડોલ કે પછી તમે કંઈ મૂકી શકો છો, જેથી કબૂતરો પણ પોતાનું જીવન ચલાવી શકે। પાછળનો વ્યૂ છે, બરાબર। આ પાછળનો વ્યૂ છે TCS કંપની, ઇન્ફોસિટી, કુડાસન અને ગાંધીનગર, બરાબર। અહીંયાથી આપણે થોડું ઉપર પણ જઈ શકીએ છીએ, જે તમારે ટાંકી હોય તેના માટે છે। તો ચલો જઈએ। અહીંયા થોડીક વર્કિંગ ચાલુ છે, એટલે થોડી મશીનરી ફિટ થઈ રહી છે, બરાબર। કંટ્રોલર છે બધું, અને ઉપરથી વ્યૂ આવો આવે છે। તો તમે જોઈ શકો છો હજી પણ એક માળ ઉપર છે, અને આ ઉપરનો વ્યૂ તમે જોઈ શકો છો। આખું ગાંધીનગર દેખાય છે, અને આ બાજુમાં આખું સરગાસન પણ દેખાય। તો હજી પણ આપણે ઉપર જઈએ। તો હજી પણ આપણે ઉપર આવી ગયા। તો આ ઉપરનો વ્યૂ છે, વિંગ પ્રમાણે છે। આ બી વિંગ, આ સી વિંગ, આ એ વિંગ, કે વિંગ, જે વિંગ, આ બધું જે એરિયા છે કોમન, બધું સરગાસન વિસ્તાર છે। આ બધું આ બાજુ છે તે ગાંધીનગરનો એરિયા છે। આ બાજુ છે બધું ઇન્ફોસિટી અને કુડાસન બાજુની છે। આ બાજુ બધું છે ઇન્ફોસિટી, કુડાસન બાજુ છે। અને અહીંયા હું લોકલ એરિયા સરગાસન કહેવાય, હું જે ઊભો છું સરગાસન છું। તો અહીંયા સરગાસનમાં ઊભો રહ્યો છું। આ જે બ્રિજ દેખાય તમને, બરાબર, જોઈ શકો છો, ઝૂમ કરીને બતાવો। આ બ્રિજ છે, સરગાસન બ્રિજ છે, SG હાઈવે બ્રિજ, ઓકે। આ બાજુ સરગાસન છે। પેલી બાજુ જઈએ તો લગભગ ગોતા અમદાવાદ રોડ, બરાબર, ગોતા અમદાવાદ રોડ છે। અને આ બાજુ પણ એ જ વિસ્તાર મેળવેલી છે। મતલબ અહીંયા જે તમે બ્રિજથી સીધા જાઓ તો અમદાવાદનો રસ્તો તમને મળશે, ઓકે। તો બસ આજનો વ્લોગ અહીંયા સમાપ્ત કરીએ। જો વિડીયો મજા આવી હોય તો પ્લીઝ વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનને દબાઈને ઓલ કરી દેજો। થેન્ક યુ મિત્રો, ધન્યવાદ।